नमस्ते मित्रों, स्वागत छे आपणी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज ना आ वीडियो में आपणे पाक नुकसान सहाय 2022 विषेनी संपूर्ण माहिती मेळवीशुं। तो वीडियो ने शुरू करिए ते पहेला जो आपणी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो वीडियो ने लाइक करी, चैनल ने सब्सक्राइब करी, बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी देवा विनंती, जेथी करी आपणी चैनल पर ज्यारे पण आवी ज अवनवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करीए आज अपनो आ टॉपिक। तो मित्रों, पाक नुकसान सहाय 2022 अंतर्गत खेडूतोने मळशे रूपिया 13,600 सुधीनी सहाय। तो कया कया जिल्लामां सहाय मळशे अने फॉर्म भरवानुं क्यारे शरू थशे અને તે અંગેના ઓફિશિયલ પરિપત્રમાં બીજી શું શું વિગતો આપવામાં આવેલી છે તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ। તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો જેથી કરી અને પાક નુકસાન સહાય 2022 અંતર્ગતની સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી જાય। તો ચાલો હવે આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ। તો મિત્રો, રાજ્યના કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તારીખ 27/10/2022ના રોજ પરિપત્ર કરવામાં આવેલ છે, જેનો વિષય છે ખરીફ 2022માં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન અન્વયે કૃષિ રાહત પેકેજ। તો આપણે અગાઉ પણ એક વિડીયો બનાવી અને માહિતી આપી હતી કે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે। તો આજના આ વિડીયોમાં આપણે તે અંગેનો જે ઓફિશિયલ પરિપત્ર આવેલ છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું કે આ કૃષિ રાહત પેકેજમાં કઈ રીતના સહાય મળશે, ક્યારે ફોર્મ ભરવાનું થશે અને કેટલી સહાય મળવાપાત્ર થશે, તો તેની વિગતવાર માહિતી આપણે મેળવતા જઈએ। તો મિત્રો, રાજ્યમાં જે ચાલુ વર્ષે ખરીફ ઋતુ 2022માં ઘણા બધા જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે નોંધપાત્ર નુકસાન થયેલું હતું તે અંતર્ગત SDRFમાંથી કૃષિ રાહત પેકેજ આપવાની બાબત છે તે સરકારશ્રીમાં વિચારણા હેઠળ હતી અને તે વિચારણાને અંતે રાજ્યમાં ખરીફ ઋતુ 2022માં થયેલા ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લઈ અને રાજ્યના છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, તાપી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, કચ્છ, આણંદ, ખેડા, પોરબંદર, મોરબી અને જૂનાગઢ એમ કુલ 14 જિલ્લાઓના આ સાથે જે પત્રક સામેલ છે તે પત્રક મુજબ નુકસાનગ્રસ્ત ટોટલી 2554 ગામોને, એટલે કે 2554 ગામોને નીચે મુજબની શરતે SDRF તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું ઠરાવવામાં આવેલું છે। તો આગળ આપણે જોઈશું કે આ 14 જિલ્લાઓના કયા કયા તાલુકાના કયા કયા ગામમાં આ સહાય મળવાપાત્ર થશે। તો આગળની વિગત આપણે જોતા જઈએ મિત્રો। તો સૌ પ્રથમ તેમાં આપણે જોઈશું કે ચૂકવવા પાત્ર સહાય અને સહાયના ધોરણો કયા છે। તો મિત્રો, આ કૃષિ રાહત પેકેજનો લાભ પાક નુકસાની માટે સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી તરફથી મળેલી યાદીમાં સમાવિષ્ટ સામેલ પત્રક મુજબના જે નુકસાનગ્રસ્ત 2554 ગામના ખેડૂતો છે તેઓને જ આ લાભ મળવાપાત્ર થશે। તો આ પરિપત્રની સાથે એક લિસ્ટ આપવામાં આવેલ છે અને તે લિસ્ટમાં આજે 2554 ગામનું આખું લિસ્ટ આપવામાં આવેલું છે, જે આપણે આગળ જોઈશું તો તે ગામના ખેડૂતોને જ આ સહાયનો લાભ મળવાપાત્ર થશે। ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ કે આ પત્રક મુજબના ગામોને SDRFના તમામ માપદંડો જળવાય તેમજ અહેવાલમાં જણાવેલ ગામોનો એકંદર ખેત વિસ્તાર અને ખેડૂત ખાતેદારોના પ્રમાણમાં 15% અથવા તેથી વધારે પ્રમાણમાં SDRFના માપદંડો મુજબ ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જો 33% કે તેથી વધારે નુકસાન થયેલું હોય તે સુનિશ્ચિત કરવાનું રહેશે। તો આ પ્રમાણે મિત્રો, જે આ જાહેર થયેલા ગામો છે તેમાં 33% અથવા તો તેથી વધારે નુકસાન થયેલું હશે તેવા ખેડૂતોને આ પાક નુકસાન સહાયનો લાભ મળવાપાત્ર થશે। ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ કે આ પત્રકમાં સમાવિષ્ટ જે જિલ્લાઓ અને ગામના ખેડૂત ખાતેદારો છે તેઓને પાકને 33% કે તેથી વધુ નુકસાન થયું હોય તેવા ખાતેદાર ખેડૂતને કેળ સિવાયના તમામ પાકને બિનપિયત પાક ગણી અને SDRFના ધોરણે રૂપિયા 6,800 પ્રતિ હેક્ટર લેખે સહાય આપવામાં આવશે, જ્યારે કેળનો પાક છે તેઓને પિયત વિસ્તાર ગણી અને SDRFના ધોરણ મુજબ રૂપિયા 13,500 પ્રતિ હેક્ટર લેખે સહાય આપવામાં આવશે, તેમજ રાજ્ય બજેટમાંથી રૂપિયા 16,500 પ્રતિ હેક્ટર એમ ગણી અને કુલ 30,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે તે આ કેળના પાક માટે આપવામાં આવશે। તો આ પ્રમાણેની જોગવાઈ થયેલ છે। ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આ જે સહાય છે તે મહત્તમ
બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. એટલે કે જો કોઈ ખેડૂતને બે હેક્ટર કરતાં વધારે જમીન હોય તો પણ તેઓને બે હેક્ટર સુધીની જ સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો ક્રમ નંબર 4 ઉપર છે કે જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે SDRFના ધોરણ મુજબ સહાય ચૂકવવાપાત્ર રકમ 4,000 રૂપિયા કરતાં ઓછી થતી હોય તેવા કિસ્સામાં પણ ખાતા દીઠ ઓછામાં ઓછી 4,000 રૂપિયાની સહાય ચૂકવવાની રહેશે. એટલે કે જે ખેડૂતોને આ 4,000 રૂપિયા કરતાં ઓછી સહાય થતી હોય તો તેવા ખેડૂતોને પણ 4,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે, જેમાં જે તફાવતની રકમ છે તે રાજ્ય બજેટમાંથી ચૂકવવાની રહેશે. તો અહીંયા ઉદાહરણ પણ આપેલ છે કે કોઈ એક ખેડૂતનો નુકસાનગ્રસ્ત વિસ્તાર 0.5 હેક્ટર એટલે કે અડધો હેક્ટર હોય તો SDRF ધોરણ મુજબ આપણે ગણતરી કરીએ તો તે અનુસાર 6,800 પ્રતિ હેક્ટર મુજબ આવા ખેડૂતને 3,400 રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. પણ આવા ખેડૂતને 3,400 નહીં પણ રૂપિયા 4,000ની સહાય આપવામાં આવશે, જેમાં જે બાકીની તફાવતની રકમ રૂપિયા 600 છે તે રાજ્યના બજેટમાંથી ચૂકવવામાં આવશે. તો આ પ્રમાણે ઓછામાં ઓછી 4,000ની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા માટેની અરજી વિશે શું વિગતો આપવામાં આવેલી છે. તો સૌ પ્રથમ આપણે ક્રમ નંબર 1 ઉપર જોઈએ કે આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8અ તલાટીનો વાવેતરનો દાખલો અથવા તો ગામ નમૂના નંબર 7-12 આધાર નંબર, મોબાઈલ નંબર, બેંક એકાઉન્ટ નંબર, IFSC કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુકના પાનાની નકલ અને જો સંયુક્ત ખાતું ધરાવતા હોય તો સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી કોઈ એક જ ખાતેદારને આ લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહી વાળો ના વાંધા અંગેનો જે સંમતિપત્રક છે તે રજૂ કરવાનું રહેશે અને આ તમામ સાધનિક કાગળો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને નિયત નમૂનામાં અરજી તારીખ 1 નવેમ્બર 2022થી લઈ અને તારીખ 25 નવેમ્બર 2022 સુધીમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર VCE અથવા તો VLE મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો આ પ્રમાણે તારીખ 1 નવેમ્બર 2022 એટલે કે આવતીકાલથી આ યોજના અંતર્ગત ફોર્મ ભરવાનું શરૂ થશે, જે તારીખ 25 નવેમ્બર 2022 સુધીમાં આજે પાક નુકસાનની સહાય મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરાવી શકાશે. અને આ ફોર્મ ભરવા માટે તમારે તમારી નજીકના જે તમારા ગામના VCE એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર જે તમારા ગામના કમ્પ્યુટરના ગ્રામ પંચાયતના ઓપરેટર હોય તેઓની પાસે આ ફોર્મ ભરાવવાનું રહેશે અને જે શહેરી વિસ્તાર આવતો હશે તેઓને VLE મારફતે આ ઓનલાઈન ફોર્મ ભરાવવાનું રહેશે. તો આ પ્રમાણે મિત્રો આટલા ડોક્યુમેન્ટ સાથે આ ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો અરજીની તારીખે લેન્ડ રેવન્યુ રેકર્ડ મુજબ અરજદારના ખાતા ધારક હોવા જોઈએ, એટલે કે અરજદારનું નામ છે તે ખાતા ધારક હોવા જોઈએ અને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લેન્ડ રેકર્ડ ઇન્ટિગ્રેટેડ કરવા માટે લેન્ડ રેકર્ડની વિગતો મહેસૂલ વિભાગે NIC ને પૂરી પાડવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે આ પેકેજ અંતર્ગત સહાય ખેડાણ હેક્ટરના ખાતા દીઠ એટલે કે ગામ નમૂના નંબર 8અ દીઠ 1 લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર થશે અને તેણે ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. તો આમ મિત્રો જે ગામ નમૂના નંબર 8અ દીઠ 1 લાભાર્થી તરીકે ગણવામાં આવશે અને એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો અન્ય ખાતેદારોની સંમતિ લઈ અને સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ તેમાં જોઈએ તો ક્રમ નંબર 4 ઉપર છે કે આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ વાર સહાય મળવાપાત્ર થશે. ઘણા બધા ખેડૂત મિત્રોને એક કરતાં વધુ ખાતા ધરાવતા હોય છે તો આવા ખેડૂતોને માત્ર એક જ ખાતામાં આ સહાય મળવાપાત્ર થશે, એટલે કે એક જ વાર આ સહાય છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો ક્રમ નંબર 5 છે કે આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ એટલે કે FRA હેઠળ નોટિફાઇડ થયેલા જિલ્લાઓમાં વન અધિકાર પત્ર એટલે કે સનદ મેળવેલ હશે તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો જે જિલ્લામાં નોટિફાઇડ એરિયા તરીકે જાહેર થયેલા છે તેવા નોટિફાઇડ એરિયામાં ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ જેઓને વન અધિકાર પત્ર એટલે કે સનદ મળેલી હશે તેવા ખેડૂતોને પણ આ જે સહાય છે તે મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ જોઈએ તો વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટના ગામોમાં
ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે અને તે માટે સક્ષમ અધિકારીશ્રીનો દાખલો કે પ્રમાણપત્ર લેવાનો રહેશે। ત્યારબાદ ક્રમ નંબર 7 ઉપર જોઈએ કે ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને પેઢીનામા પૈકી કોઈ પણ એક વારસદાર સહાય મેળવે તે માટેના પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિ અંગેનું એક સોગંદનામું રજૂ કરી અને અરજી કરી શકાશે। ત્યાર પછી મિત્રો આપણે ક્રમ નંબર 8 ઉપર જોઈએ તો આ રાહત પેકેજનો લાભ સરકારી સહકારી કે સંસ્થાકીય જમીન ધારકો હોય તેઓને મળવાપાત્ર રહેશે નહીં। તો આ પ્રમાણેની મિત્રો જે પાત્રતા ધરાવતા હોય તેઓ સહાય મેળવવા માટે અરજી કરી શકશે। ત્યારબાદ મિત્રો હવે આપણે આગળ જોઈએ તો ક્રમ નંબર 9માં છે કે આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે। આધાર નંબર ન મેળવેલો હોય તો આધાર એક્ટમાં નિયત કરેલી જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ થયેથી આ સહાય મળવાપાત્ર થશે અને આ કૃષિ રાહત પેકેજ ખરીફ 2022 અંતર્ગત સહાય અને આનુષંગિક ચૂકવણા છે તે PFMS મારફત DBTથી લાભાર્થીના બેંક ખાતામાં સીધા જ આ સહાયની રકમ જમા કરવામાં આવશે। તો આ પ્રમાણે મિત્રો આખી જે પાત્રતા અને સહાય મેળવવાની પ્રોસેસ છે। ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો અરજી કરવાની અને અમલીકરણની કાર્યપદ્ધતિ છે તો તેમાં અહીંયા તમે વિગતવાર આખી વિગત જોઈ શકો છો। તો જેમાં લાભાર્થી ખેડૂતે છે તે ગ્રામ્ય કક્ષાએ ઈગ્રામ સેન્ટર પરના જે સંબંધિત VLE અથવા તો VCE હોય તેઓ મારફતે સાધનિક પુરાવો રજૂ કરી અને તેમના પાસેથી ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી કરાવવાની રહેશે અને ત્યાર પછી આની જે પ્રોસેસ છે તે આખી VCE અથવા તો VLE મારફતે કરવાની રહેશે। અને મિત્રો તમામ અરજીઓનું જે સંબંધિત તાલુકા કક્ષાએ રેકર્ડ નિભાવવાની રહેશે। તો મિત્રો આ સિવાયની બીજી ઘણી બધી સૂચનાઓ પણ છે જે મોટાભાગે કચેરીને લાગુ પડતી હોય આપણે તેને વિશે વિગતવાર માહિતી મેળવતા નથી પણ હવે આપણે વિગતવાર જે ગામોનો સમાવેશ થયેલ છે તેનું લિસ્ટ આપણે જોતા જઈએ। ક્રમ નંબર 1 છે સુરત જિલ્લાના 4 તાલુકાના 96 ગામોનો સમાવેશ થયેલ છે તો તેનું આખું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો જેમાં તાલુકામાં વાત કરીએ તો મહુવા ઉમરાપાડા બારડોલી અને માંડવી તાલુકાનો સમાવેશ થયેલ છે અને તેના ટોટલ 96 ગામનો સમાવેશ થયેલ છે। ત્યાર પછી મિત્રો ક્રમ નંબર 2 ઉપર છે વલસાડ જિલ્લાના 6 તાલુકાના 298 ગામનો સમાવેશ થયેલ છે તો વલસાડના તાલુકામાં વાત કરીએ તો વલસાડ પારડી વાપી ઉમરગામ ધરમપુર અને કપરાડા આ તાલુકાઓના અહીંયા દર્શાવેલા ગામોનો સમાવેશ થયેલ છે। તમે ગામ વિગતવાર વાંચવા માગતા હોય તો અહીંયા સ્ક્રીનશોટ લઈ અને તમે વિગતવાર વાંચી શકો છો। તો હાલ પણ તમે અહીંયા વલસાડના ગામો જોઈ શકો છો। ત્યાર પછી મિત્રો અહીંયા હજી પણ વલસાડના ગામો ચાલુ છે અને ત્યારબાદ ક્રમ નંબર 3 ઉપર છે છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાના 524 ગામનો સમાવેશ થયેલ છે તો છોટાઉદેપુરમાં જોઈએ તો તાલુકામાં છોટાઉદેપુર જેતપુર પાવી કવાંટ નસવાડી સંખેડા અને બોડેલી તાલુકાનો સમાવેશ થયેલ છે અને તેના જે ગામોનો સમાવેશ થયેલ છે તેનું લિસ્ટ પણ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। તો આ પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના 524 ગામોનો સમાવેશ થયેલ છે। તો આપણે ધીરે ધીરે આખું લિસ્ટ ડિસ્પ્લે કરી રહ્યા છીએ તો આ પ્રમાણે 524 ગામનો સમાવેશ થયેલ છે। ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ડાંગ જિલ્લાના 3 તાલુકાના 207 ગામનો સમાવેશ થયેલ છે જેમાં ડાંગના તાલુકાની વાત કરીએ તો આહવા વઘઈ અને સુબીર તાલુકાના અલગ અલગ ગામોનો સમાવેશ થયેલ છે તો અહીંયા તમે તે ગામનું લિસ્ટ પણ જોઈ શકો છો અને આમ ટોટલ 207 ગામનો સમાવેશ થયેલ છે। ત્યાર પછી છે ક્રમ નંબર 5 ઉપર કચ્છ જિલ્લાના 3 તાલુકાના 188 ગામનો સમાવેશ થયેલ છે તો તાલુકાની વાત કરીએ તો મુંદ્રા માંડવી અને અબડાસા તાલુકાના અહીંયા ડિસ્પ્લે ઉપર જોવા મળતા ગામોનો સમાવેશ થયેલ છે। ત્યાર પછી છે કચ્છના જે આગળના ગામ અને ત્યારબાદ ક્રમ નંબર 6 ઉપર છે નર્મદા જિલ્લાના 5 તાલુકાના 547 ગામનો સમાવેશ થયેલ છે જેમાં તાલુકાની વાત કરીએ તો ડેડિયાપાડા તિલકવાડા શાકબારા નાંદોદ અને ગરોડેશ્વર આમ ટોટલ 5 તાલુકાના 547 ગામનો સમાવેશ થયેલ છે તો તે ગામનો લિસ્ટ પણ આપણે અહીંયા ડિસ્પ્લે કરતા જઈએ છીએ। તો અહીંયા જોઈ શકો છો નર્મદાના 547 ગામ પૂરા થઈ ગયા છે। ત્યારબાદ છે
તાપી જિલ્લાના 6 તાલુકાના 243 ગામનો સમાવેશ થયેલ છે. તો તાપી જિલ્લાના તાલુકાની વાત કરીએ તો ડોલવણ, નિઝર, સોનગઢ, ઉચ્છલ, વાલોડ અને વ્યારા આમ 6 તાલુકાનો સમાવેશ થયેલ છે, જેના 243 ગામનો સમાવેશ છે. તો તેનું લિસ્ટ પણ આપણે બતાવતા જઈએ. તો આ પ્રમાણે 243 ગામનો સમાવેશ થયેલ છે. ત્યાર પછી ક્રમ નંબર 8 ઉપર છે, પંચમહાલ જિલ્લાના 1 તાલુકાના 39 ગામનો સમાવેશ થયેલ છે. તો પંચમહાલ જિલ્લાનો જે જાંબુઘોડા તાલુકો છે તેના ટોટલ 39 ગામનો સમાવેશ થયેલ છે, જે તમે અહીંયા ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો ક્રમ નંબર 9 ઉપર છે, નવસારી જિલ્લાના 6 તાલુકાના 346 ગામનો સમાવેશ થયેલ છે. તો 6 તાલુકાઓમાં વાત કરીએ તો જલાલપોર, નવસારી, ગણદેવી, ખેરગામ, ચીખલી અને વાસંદા તાલુકાના અલગ અલગ 346 ગામનો સમાવેશ થયેલ છે. તો આપણે તે ગામનું લિસ્ટ બતાવતા જઈએ. તો આ પ્રમાણેના ગામનો સમાવેશ થયેલ છે, અહીંયા તમે છેલ્લે જોઈ શકો છો 346 ગામનો સમાવેશ થયેલ છે. ત્યાર પછી ક્રમ નંબર 10 ઉપર છે, આણંદ જિલ્લાના 1 તાલુકાના 3 ગામનો સમાવેશ થયેલ છે, જેમાં તારાપુરના 3 ગામનો સમાવેશ થયેલ છે. ત્યારબાદ ખેડા જિલ્લાના 1 તાલુકાના 6 ગામનો સમાવેશ થયેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખેડા જિલ્લાનો, ખેડા તાલુકાના 6 ગામનો સમાવેશ થયેલ છે. ત્યાર પછી આગળ જોઈએ ક્રમ નંબર 12 ઉપર છે, જૂનાગઢ જિલ્લાના 2 તાલુકાના ટોટલ 23 ગામનો સમાવેશ થયેલ છે, જેમાં કેશોદ અને માંગરોળ તાલુકાના આ 23 ગામનો સમાવેશ થયેલ છે. ત્યાર પછી ક્રમ નંબર 13 ઉપર છે, મોરબી જિલ્લાના 2 તાલુકાના 4 ગામનો સમાવેશ થયેલ છે, જેમાં મોરબી અને માણિયા મિયાણાના આ 4 ગામનો સમાવેશ થયેલ છે. ત્યાર પછી મિત્રો છેલ્લે ક્રમ નંબર 14 ઉપર છે, પોરબંદર જિલ્લાના 3 તાલુકાના 30 ગામનો સમાવેશ થયેલ છે, જેમાં તાલુકાની વાત કરીએ તો પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા, જેના અહીંયા જોવા મળતા ગામોનો સમાવેશ થયેલ છે. તો આ પ્રમાણે મિત્રો ટોટલ 2554 ગામનો સમાવેશ છે તે આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત કરવામાં આવેલ છે, અને તેટલા ગામના ખેડૂતોને આ સહાય મળવાપાત્ર થશે. તો આ પ્રમાણે મિત્રો આવતીકાલથી લઈ અને આ જે સહાય પેકેજ છે તે અંતર્ગત ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે, જે 25 નવેમ્બર 2022 સુધી ફોર્મ ભરી શકાશે. તો મિત્રો આશા રાખું કે જે આ કૃષિ રાહત પેકેજ જાહેર થયેલ છે તે અંતર્ગત કયા કયા ગામનો સમાવેશ થયેલ છે, કયા ડોક્યુમેન્ટ જોઈશે, ક્યારે અરજી કરવાની થશે અને કેટલી સહાય મળવાપાત્ર થશે તે અંગેની સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે. આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ tripgujarati.com મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રીક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.